સ્વાગત છે આપનું મધુરા ફૂડ ચેનલ પર। આપ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને બેલ આઇકન દબાવી દેજો કે જેથી અમારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે। આજે આપણે બનાવીશું ચણાની ચાટ। આ સામગ્રીનું લિસ્ટ છે જે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે। કાચી કેરી છે, આ નાખવી ઓપ્શનલ છે। સિઝનલ હોય તો નાખી શકો છો, સિઝન ના હોય તો કાંદા અને ટામેટામાં બનાવી શકો છો। અને એકદમ ઝીણા ઝીણા સમારી લેવાના છે। આવી રીતે એકદમ નાનું નાનું કટિંગ કરી લઈશું। આ ચણાને બાફી લીધા હતા, નાના ચણા કાળા। એની અંદર ઉમેરીશું આ કાચી કેરી, આ ડુંગળી કરી હતી ઘરે, એ ડુંગળીને હવે કાઢી લીધી હતી। એ ડુંગળી લઈશું અડધો કપ। આ ટમેટા, ઘરના ખૂબ જ સરસ ટેસ્ટ લાગે છે। તોડી લઈશું। આ જુઓ કેટલા સરસ લાગે છે। આ ટમેટાને કટિંગ કરી લીધું હતું। આ મરચું, આ કોથમીર આપણે તોડી લઈશું અને ધોઈને કટિંગ કરીને ઉમેરી લઈએ। બધું ફ્રેશ છે એટલે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરીશું, કેમ કે બાફવાના હતા ચણા ત્યારે ઉમેર્યું હતું એટલે આપણે સલાડના હિસાબે જ ઉમેરીશું। ચાટ મસાલો અડધી ચમચી, અડધી ચમચી જીરાનો પાવડર મિક્સ કરી લઈએ। લીંબુ વગર ચાટ અધૂરું છે એટલે લીંબુનો રસ ઉમેરીશું। આપણું થઈ ગયું ચણા ચાટ, મુંબઈનું સ્ટ્રીટ ફૂડ। પ્રોટીનથી ભરપૂર છે, વેટ લોસ કરવામાં આપણને મદદ કરે છે। જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં। ફ્રેન્ડ સાથે, ફેમિલી સાથે શેર કરી શકો છો। થેન્ક યુ।